નામ ડોક્ટર અનેરી મોરડિયા છે. હું સુરતથી છું. હું જનરલ ડેન્ટિસ્ટ છું. સૌથી પહેલાં તો આપણે ડેન્ટિસ્ટ ચેનલ ઓનલાઈનનો ધન્યવાદ માનશું, કારણ કે એમણે જે કેમ્પેઇન ચાલુ કર્યું છે સેવ ધ ટૂથ, એનાથી ઘણા બધા લોકોને આપણે જે પણ ઇન્ફોર્મેશન શેર કરવી હોય તો એ કરી શકીએ છે. થેન્ક યુ ડેન્ટિસ્ટ ચેનલ ઓનલાઈન આ પ્લેટફોર્મ આપવા માટે અને અમને આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે. તો આજે આપણે વાત કરીશું દાંતની સફાઈ. તો કહેવાય છે ને, પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર, એટલે સારવાર કરતાં સંભાળ સારી. તો જો આપણે દાંતની સફાઈ સારી રીતે રાખીએ તો આપણે દાંતમાં થતા રોગોને અટકાવી શકીએ છીએ અને એનાથી આપણા મોઢામાં થતા બીજા અનેક રોગોને પણ આપણે અટકાવી શકીએ છીએ. 5 મિસ્ટેક જે આપણે બ્રશ કરતા ટાઈમે કરીએ છીએ. પહેલો તો કે જોરથી બ્રશ કરીએ છીએ, ઘસી ઘસી નહીં કરવાનું, એનાથી દાંત તમારા ડેમેજ થશે, ઘસાઈ જશે. બીજું કે કોઈ પણ આપણે બ્રશ યુઝ કરીએ તો સોફ્ટ હોવું જોઈએ. લોકો એવું સમજે છે કે ના, હાર્ડ બ્રશ હોય તો એનાથી દાંત સરખા વધારે સાફ થશે. ના, એવું નથી, એનાથી પણ તમારા દાંત ઘસાશે, તમને સેન્સિટિવિટી થશે. ત્રીજું કે દર 3 મહિને બ્રશ ચેન્જ કરવું જરૂરી છે. શું કામ? તો કે ઉપરના જે બ્રિસલ્સ હોય ટૂથ બ્રશના એ ઘસાઈ જાય છે 3 મહિનામાં. લોકો નથી કરતા ચેન્જ, બટ કરવું 3 મહિને જરૂરી છે. ચોથું તો કે ટાઈમ, કેટલા ટાઈમ માટે આપણે બ્રશ કરીએ છીએ. સવારમાં ઉઠીને આપણે ઓફિસ જવાનું, કામ કરવાનું, એટલી બધી ઉતાવળ હોય કે બ્રશમાં આપણે ધ્યાન આપતા નથી, ફટાફટ ફટાફટ ઘસીને જતા રહીએ છીએ. તો 2 મિનિટ સુધી બ્રશ કરવું જરૂરી છે, એનાથી તમારા બધા જ દાંત સરખો ટાઈમ આપીને સાફ થઈ શકે છે. પાછું તો કે અંદરથી દાંત સાફ થતા નથી. આપણે ઉપર ઉપરથી આગળ આગળથી બધા દાંત સાફ કરી નાખીએ છીએ, પણ અંદરથી દાંતની સફાઈ થતી નથી. એ પણ બ્રશમાં તમારે ઇન્ક્લુડ કરવું પડે બ્રશિંગમાં, કે અંદરથી પણ દાંતની સફાઈ કરવી જરૂરી છે. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, દર 6 મહિને તમારા ડેન્ટિસ્ટની મુલાકાત લો. એનાથી શું થશે કે તમારા દાંતમાં કોઈ પણ સડો લાગ્યો છે તો એ તમને 6 મહિનામાં ખબર પડી જશે, તો એ આપણે ત્યાં જ અટકાવી શકીએ. બીજું કે દાંતની સફાઈ જો કરવાની જરૂરી હશે તો 6 મહિને એકવાર દાંતની સફાઈ થઈ જશે. ત્રીજું કે તમારા દાંતમાં કોઈ પણ તકલીફ હશે તો તમારા ડેન્ટિસ્ટ તમને કહેશે કે તમારે આ વસ્તુની જરૂર છે, આ ટ્રીટમેન્ટની જરૂર છે. તો તમે એ ટ્રીટમેન્ટ ત્યારે જ લઈ શકો અને ત્યારે જ તમારા દાંતમાં સડો છે કે કોઈ પણ રોગ થયો છે એ તમે ત્યાં જ અટકાવી શકો. એટલા માટે દાંતના ડોક્ટરની દર 6 મહિને મુલાકાત લેવી જરૂરી છે.